Hello friends and welcome to online lecture. આગળના લેક્ચરમાં આપણે જોયું હતું કે x બરાબર e રેઝ ટુ z આપણે પુટ કરતા હતા, એટલે z બરાબર શું મળે log x. આ પુટ કરીને આપણે ડિફરન્શિયલ ઇક્વેશન સિમ્પલ ફોર્મ થતું હતું, જે આગળના ચેપ્ટરમાં આપણે જે મેથડ ભણ્યા હતા એનો યુઝ કરી શકતા હતા. પણ બીજી મેથડથી પણ કરી શકાય, જે નેક્સ્ટ મેથડ છે આપણી, કે y ઇઝ ઇક્વલ ટુ x રેઝ ટુ m પુટ કરી અને આ ડિફરન્શિયલ ઇક્વેશનને ચેન્જ કરી તો પણ એ કરી શકશું. એટલે કે તમને જે મેથડ અનુકૂળ આવે એ કરી શકો, બધામાં આન્સર તો સેમ જ આવશે. પણ ક્યુ ટ્રાન્સફોર્મેશન આપી, આ બધાને ટ્રાન્સફોર્મેશન કહેવાય. y બરાબર x રેઝ ટુ m પુટ કરી, આગળની મેથડમાં જોયું હતું કે x બરાબર e રેઝ ટુ z પુટ કરતા અને આખું ડિફરન્શિયલ ઇક્વેશન ચેન્જ કરતા. તો કયા ટ્રાન્સફોર્મેશનથી ડિફરન્શિયલ ઇક્વેશન સહેલું પડે છે એ મેથડ યુઝ કરવાની, એ તમને પ્રેક્ટિસથી જ આવડશે. તો એક્ઝામ્પલ પ્રેક્ટિસ વધારે ને વધારે કરજો. તો આમાં પુટ કરો x ઇઝ ઇક્વલ ટુ x રેઝ ટુ m. જો y ઇઝ ઇક્વલ ટુ x રેઝ ટુ m હોય તો dy બાય dx શું થાય? પાવર નીચે પડે m અને પાવરમાં એક ઘટે m-1. તો dy બાય dx શું મળે? m ઇન્ટુ x રેઝ ટુ m-1. હવે અહીંયા x મલ્ટીપ્લાય કરી બંને બાજુ, તો અહીંયા x રેઝ ટુ n-1, અહીંયા 1 ઘાત, તો એ કેન્સલ. તો શું મળ્યું? x ઇન્ટુ dy બાય dx m ઇન્ટુ x રેઝ ટુ m, m ઇન્ટુ x રેઝ ટુ m. x dy બાય dx શું મળ્યું? m ઇન્ટુ x રેઝ ટુ m. એ જ રીતે d2y બાય dx2 ફાઇન્ડ કરશો, એ મળશે m ઇન્ટુ m-1 રેઝ ટુ x રેઝ ટુ m. એ કઈ રીતે? આનું ફર્સ્ટ ડેરિવેટિવ m ઇન્ટુ x રેઝ ટુ m-1, તો એનું સેકન્ડ ટાઈમ ડેરિવેટિવ કરું બીજી વાર, તો શું મળશે? m ઇન્ટુ હજી એક પાવર પડે m-1, એને પાવરમાં એક ઘટે m-2. હવે અહીં x સ્ક્વેર મલ્ટીપ્લાય કરો, એટલે કે અહીં જેટલી નેગેટિવ પાવર હોય એટલું મલ્ટીપ્લાય કરો. તો અહીં x સ્ક્વેર મલ્ટીપ્લાય કરો તો અહીં નેગેટિવ પાવર, અહીં પોઝિટિવ, કેન્સલ. તો શું મળશે? m ઇન્ટુ m-1 x રેઝ ટુ m. એ રીતે 3 વાર કરું તો x ક્યુબ અને 3 વાર ડેરિવેટિવ કરું તો શું મળશે? m ઇન્ટુ m-1 m-2. એટલે કે 3 વાર ડેરિવેટિવ છે તો 3 ટર્મ આવશે m વાળી, અને x રેઝ ટુ m તો આવશે જ, કેમ કે નેગેટિવ પાવર હતું એ પોઝિટિવ કરવા માટે x ક્યુબ મલ્ટીપ્લાય કર્યું. એ રીતે nth ટાઈમ ડેરિવેટિવ કરું અને x રેઝ ટુ n મલ્ટીપ્લાય કરું તો કેટલી ટર્મ આવશે? n ટર્મ આવશે. છેલ્લી ટર્મ કઈ આવશે? અહીં nth ટાઈમ ડેરિવેટિવ છે, આગળમાં જે હતું એ જ, m-n+1 આ ટર્મ આવશે છેલ્લી. તો m ઇન્ટુ m-1 પ્લસ અપ ટુ પ્લસ m-n+1 ઇન્ટુ x રેઝ ટુ m. તો આ બધી વેલ્યુ ગિવન ઇક્વેશનમાં પુટ કરીએ, એટલે કે ઇક્વેશન નંબર 5માં, મેઇન ઇક્વેશનમાં, તો શું મળશે? m ઇન્ટુ m-1 પ્લસ અપ ટુ પ્લસ m-n+1 પ્લસ p1 પ્લસ અપ ટુ પ્લસ pn સુધી, અને x રેઝ ટુ m તો આવશે જ બધી ટર્મમાં, એટલા માટે કોમન કાઢ્યું. અને therefore m into m-1 plus up to plus into pn is equal to 0. કેના માટે? cf ફાઇન્ડ કરવા માટે. The substitutes of x raised to m for y makes LHS equation 5 0. કેમ કે ઇક્વેશન જોઈશું તો આ શેના માટે? x બરાબર 0 હોય તો તમને શું મળે? cf મળે. તેના માટેની આ મેથડ. પીઆઈ માટે આપણે આગળના લેક્ચરમાં જોઈશું કે પીઆઈ આવું હોય તો કઈ રીતે ફાઇન્ડ થાય. તેના માટેનો એક એક્ઝામ્પલ જોઈ. Therefore, if m1, m2, mn are roots of equation 6, equation 6 એટલે આ equation, then the complementary function of solution 5 is given by, એટલે કે જો m1 m2 આના રૂટ્સ હોય આ ઇક્વેશનના, એટલે કે m1 m2 આમાં પુટ કરીને ઇક્વેટિંગ 0 મળતું હોય તો cf શું મળે? c1 e રેઝ ટુ x રેઝ ટુ m1 c2 x રેઝ ટુ m2 પ્લસ અપ ટુ પ્લસ cn x રેઝ ટુ mn, where c1 c2 cn are arbitrary constant. If will be noticed that LHS of 6 is same function of m as coefficients by y, equation 4. equation 4 અને 6 જો, equation 6 શું છે આ, અને 4 જુઓ.
ઇક્વેશન નંબર 4. ઇક્વેશન નંબર 4 એટલે એના જેવું સેમ હે. ડીની જગ્યાએ શું આવ્યું નીચે? એમ આવ્યું. ડીની જગ્યાએ એમ આવ્યું અને ઝેડની જગ્યાએ 0. ઇક્વેશન 4 અને 6માં એલએચએસમાં શું ફેરફાર છે? અહીંયા ડી શું હતું? ડી બાય ડી ઝેડ. ને ત્યાં ને આજના લેક્ચરમાં એમ શું છે? એક્સનો પાવર, બીજું કાંઈ ફેર નથી. ઇક્વેશન 6 જોશો તો ખબર પડશે છે ડીની જગ્યાએ ફક્ત એમ અને ઝેડની જગ્યાએ 0. તો એટલો જ ફેર છે. પણ ત્યાં ટ્રાન્સફોર્મેશન કર્યું હતું આપણે. શું કર્યું હતું? ઝેડ ઇઝ ઇક્વલ ટુ લોગ એક્સ, અને અહીંયા શું કર્યું? વાય બરાબર પુટ કર્યું એક્સ રેસ ટુ એમ, એટલે પોલિનોમિયલ. So therefore corresponding integral y is equal to x raised to m1 of equation 5, there is an integral y is equal to e raised to m1z for equation 4. એટલે કે y આમાં પુટ કર્યું y is equal to x raised to m1, ને ત્યાં શું પુટ કરવાનું થાય? y is equal to e raised to m1z પુટ કરી તો બંને ઇક્વલ થઈ જાય. And hence, as already been seen, integral 5 can be obtained the substitution log x for z. z બરાબર આપણે શું પુટ કરતા? log x. તો therefore equation 6, a root m1 repeated r times, એટલે m1 જો રૂટ હોય ઇક્વેશન 6 નું અને r વાર રિપીટ થતું હોય તો કોરસ્પોન્ડિંગ ઇન્ટિગ્રલ અથવા સોલ્યુશન તમે કહો તો પણ ચાલે. ઇન્ટિગ્રલ અને સોલ્યુશન આર સેમ થિંગ. Equation 4 being y is equal to e raised to m1 z c1 plus c2z c3z square plus up to plus crz raised to r minus 1. તો તમને cf આ મળે. The integral of equation 5 is y is equal to x raised to m c1 plus c2 એટલે કે z બરાબર તમે log x પુટ કરો. z બરાબર log x, તો આનું ઇક્વેશન શું બને? આ બને. Similarly, if we equation 6 have a pair of imaginary root, the corresponding integral 4 will be, એટલે કે સોલ્યુશન શું થાય એનું? જે આપણે આગળના ચેપ્ટરમાં પણ જોયું હતું, y is equal to e raised to alpha z c1 cos beta z plus c2 sin beta z. હવે z ની જગ્યાએ log x પુટ કરો તો શું મળશે? આ ઇક્વેશન x raised to alpha c1 cos beta log x plus c2 sin beta log x. હવે એનો એક્ઝામ્પલ જોઈએ એટલે વધારે થિયરી ખ્યાલ આવશે. એક્સ ક્યુબ 3 times derivative of y 3x square 2 times derivative of y plus x divided by dx plus y is equal to 0. આ એક્ઝામ્પલ છે. તો આમાં તમે x બરાબર e raised to z એટલે કે z બરાબર log x પુટ કરો અને ડેરિવેટિવ ફાઇન્ડ કરો તો પણ કરી શકો. પણ આપણે આ થિયરી જોઈ છે એનો યુઝ કરી તો y ની જગ્યાએ શું મૂકવાનું? x raised to m. તો x into dy by dx શું મળે? m x raised to m. અને x square d2y by dx2 શું મળે? m into m minus 1 x raised to m. ક્યુબ હોય તો શું મળે? 3 ટર્મ આવે, m into m minus 1 m plus 2 x raised to m. બધી વેલ્યુ આપેલા ઇક્વેશનમાં મૂકવું તો શું આવે? m into m minus 1 m minus 2 into x raised to m plus 3 તો હતા જ 3 અહીંયા છે તો 3 ના 3 x square d2y by dx2 ની જગ્યાએ શું આવશે? આ ટર્મ તો એ મૂકી પ્લસ m into x dy by dx એટલે શું આવશે? m into x raised to m પ્લસ y બરાબર શું પુટ કર્યું? x raised to m. તો બધી ટર્મમાંથી x raised to m કોમન નીકળશે અને સિમ્પ્લિફાય કરો તો શું આવશે? x raised to m પેલા કોમન કાઢી બધી ટર્મમાંથી અને અહીંયા m મલ્ટીપ્લાય કરી તો શું આવશે? m ક્યુબ પ્લસ 1 x raised to m. આ સિમ્પલી કેલ્ક્યુલેશન છે જે જાતે પણ કરી શકો. તો આના રૂટ શું બનશે? x raised to m ને રિમૂવ કરો અને m ક્યુબ પ્લસ 1 છે તો એના રૂટ કેવા બનશે? પહેલાં રૂટ ફાઇન્ડ કરો. રૂટ કેવા બનશે? m ક્યુબ પ્લસ 1 છે તો -1 1 પ્લસ ઓર માઇનસ √3i by 2 આ એના રૂટ બનશે.
કેમ કે -1 પુટ કરો તો -1 નો ક્યુબ +1 એટલે -1 + 1 0 થઈ ગયું. આ એક રૂટ છે. અને 1 ± √3i/2 આનો ક્યુબ કરો તો શું બનશે? -1. તો કે એના રૂટ ફાઇન્ડ કરવા હોય તો આ રીતે પણ કરી શકો. m³ = -1. સો m = -1 એન્ડ m³ = -1 હોય તો m³ = -1. તો આને -1 ને હું કઈ રીતે લખી શકું? m³ e⁻⁰ -1 એટલે આ રીતે પણ લખી શકું. -1 ને cos 0 0 cos π -1 પ્લસ i sin π 0 એટલે -1 ને આ રીતે પણ લખી શકું. cos π પ્લસ i sin π. sin π ની વેલ્યુ 0 થાય, cos π ની -1 થાય. તો -1 ને આ રીતે લખી શકું. પ્લસ શું થશે? cos π પ્લસ i sin π એટલે e⁻⁵ બાય ઓઇલર થિયરમ. એટલે -1 ને હું કઈ રીતે લખી શકું? e⁻⁵ હવે m³ = -1 હતું. શું લખાય? e⁻⁵ તો m ની વેલ્યુ શું મળે? e⁻⁵ of 1/3. એટલે બંને બાજુ 1/3 વડે મલ્ટીપ્લાય કરી પાવર વડે તો અહીં 1/3 આવશે. તો e⁻⁵ અહીંયા π/3 આવી જાય. e⁻⁵ આ મળ્યું. એટલે મળશે cos π/3 પ્લસ i sin π/3. અહીંયા પ્લસ લ્યો કે માઇનસ લ્યો, પ્લસ ઓર માઇનસ, કેમ કે કોમ્પ્લેક્સ રૂટ કેવા હોય? પેરમાં હોય. cos π/3 એટલે 1/2, sin π/3 એટલે √3/2. તો 1/2 પ્લસ ઓર માઇનસ i √3/2 મળ્યા 3 રૂટ. કેમ કે 3 ડિગ્રીની પોલિનોમિયલ છે, 3 રૂટ મળે. અહીંયા પ્લસ જ લીધું હતું. -1 ને હું આ રીતે પણ લખી શકું, e⁻⁻i⁻. -1 ને આ રીતે પણ લખી શકું, cos π - i sin π. કેમ કે આ તો 0 જ થવાનું. પ્લસમાં લખ્યું તો એ જ રીતે માઇનસમાં લખી શકીએ, એટલા માટે આ પ્લસ ઓર માઇનસ આવશે. એન્ડ હેન્સ y બરાબર શું મળશે? c1/x પ્લસ x⁻1/2. અથવા તમે આ કેટલા રૂટ મળ્યા? કોમ્પ્લેક્સ રૂટ, એક રિયલ રૂટ છે અને બાકીના બંને કોમ્પ્લેક્સ રૂટની પેર છે. તો એનું સોલ્યુશન કઈ રીતે મળશે? c1/x. આ જાતે ટ્રાય પણ કરી શકો. આનું રૂટ કોમ્પ્લેક્સ રૂટ છે અને એક રિયલ રૂટ છે. તો શું મળશે? y બરાબર c1 e⁻x -1 × x. કેમ કે e⁻m1x આવે, m1 ની જગ્યાએ શું છે? -1 એક રૂટ પ્લસ c2. આને કમ્પેર કેની સાથે કરવું જોશે? આલ્ફા ± i β. બીટાની વેલ્યુ શું થાય? √3/2. એટલે કે c2 cos βx, બીટા એટલે √3/2 × x પ્લસ c3 sin √3/2 × x. અને બાર શું આવે? e⁻⁴x. આલ્ફાની વેલ્યુ 1/2 × x. એટલે આ સોલ્યુશન મળે. એક રૂટ રિયલ છે, -1 છે, જે પણ રિયલ રૂટ હોય તો એનું સોલ્યુશન શું મળે એ આપણે જોયું. જો આ રિયલ રૂટ હોય, રૂટ્સ આર રિયલ, તો શું થાય? c1 x⁻m1 એક જ આવશે, m1, કેમ કે એક જ રૂટ છે. તો c1 x⁻m1 એક રિયલ રૂટ છે, એના માટે c1 × x⁻m1 બરાબર શું છે? -1. તો x⁻⁻ પાવર એટલે c1/x. તો c1/x.
હવે બંને રૂટ કોમ્પ્લેક્સ છે અને એની પેર છે, તો આલ્ફા બરાબર શું આવશે 1/2 અને બીટા બરાબર √3/2. આલ્ફા બીટાની વેલ્યુ મળી ગઈ. હવે કોમ્પ્લેક્સ રૂટ હોય તો એની માટે આપણે જોઈએ તો શું બનશે એનું x⁴ આલ્ફા ઇન્ટુ c1 cos બીટા log x પ્લસ c2 sin બીટા log x. જો કોમ્પ્લેક્સ રૂટ હોય તો એનું સોલ્યુશન શું બને? આ સોલ્યુશન જો રૂટ r ટાઈમ રિપીટ થતા હોય તો આ સોલ્યુશન, એટલે કે ધારો કે x-1² હોય ઓર એમ લઈ m-1² તો 2 ટાઈમ્સ રિપીટ થાય છે, તો અહીંયા r બરાબર 2 મૂકું તો શું આવે? 2 - 1 1. છેલ્લી ટર્મ શું આવશે? 1 સુધી જાય એટલે આ 2 ટર્મ આવશે. 2 ટાઈમ્સ રિપીટ થતા હોય તો એ 2 ટર્મ આપશે, c1 + c2 log x. અને જો રૂટ રિયલ હોય બધા તો CF શું બનશે? આ. એટલે એ યાદ રાખજો. આ CF માટે જ થાય, PI માટે આપણે નેક્સ્ટ લેક્ચરથી બધું વિગતવાર જોઈશું. આ r ટાઈમ રિપીટ થતા હોય તો અને કોમ્પ્લેક્સ રૂટ હોય તો આ CF મળશે. એટલે આ ત્રણેય નોટ ડાઉન કરી લેજો. સો m1 મળ્યું આ, એના માટે શું થશે? c1/x અને બાકીના બંને કોમ્પ્લેક્સ રૂટ છે તો CF શું બનશે? એટલે પ્લસ એડ થશે x⁻⁴ આલ્ફા, આલ્ફાની વેલ્યુ 1/2 એટલે x⁻² કૌંસમાં c2 cos બીટા log x, બીટાની વેલ્યુ શું આવે? √3/2 એટલે √3/2 log x પ્લસ c3, કેમ કે c1 યુઝ થઈ ગયું એટલે માટે અહીંયા c2 અને c3 આવશે, અધરવાઇઝ c1 c2 લખો તો ચાલે. sin બીટા log x, બીટાની વેલ્યુ શું છે? √3/2 log x. મળી ગયું સોલ્યુશન. એટલે કે અહીંયા બેને યુઝ કર્યા, રિયલ છે અને આ થયું કોમ્પ્લેક્સ છે એના માટે CF, કેમ કે રૂટ આપણે 3 મળે છે. સેકન્ડ મેથડ ફોર સોલ્યુશન ટુ ફાઇન્ડ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ, એટલે પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ ફાઇન્ડ કરવા માટે આ સેકન્ડ મેથડ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ કઈ રીતે ફાઇન્ડ કરવું એ જોઈ. સો x બરાબર e⁻z પુટ કરવું, તો ઇક્વેશન 1 કેન બી કન્વર્ટેડ ઇન્ટુ લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન વિથ કોન્સ્ટન્ટ કોએફિશિયન્ટ્સ યુઝિંગ પ્રોપર સબસ્ટિટ્યુશન. સો x બરાબર e⁻z પુટ કરો તો x બરાબર e⁻z, તો log x બરાબર શું થાય? z બરાબર log x મળ્યું, તો બંને બાજુ ડેરિવેટિવ કરી વિથ રિસ્પેક્ટ ટુ x, તો dz/dx બરાબર શું થાય? log x નું ડેરિવેટિવ 1/x. સો dz/dx બરાબર 1/x. સો dy/dx શું મળશે? dy/dx ને આ રીતે લખી શકાય, dy/dz, dz મલ્ટીપ્લાય કર્યું અને ડિવાઈડ કર્યું તો એ કેન્સલ થાય તો શું વધે? dy/dx. એટલે dy/dx ને આ રીતે લખી શકી, dy/dz ઇન્ટુ dz/dx. પણ dz/dx ની વેલ્યુ શું મળી? 1/x. dz/dx ની વેલ્યુ મળી 1/x. 1/x આમાં પુટ કરી તો શું મળશે? dy/dz ઇન્ટુ 1/x. સો ફાઇનલી dy/dx બરાબર 1/x ઇન્ટુ dy/dz. x સામે મલ્ટીપ્લાય કરું તો x ઇન્ટુ dy/dx બરાબર શું મળ્યું? dy/dz. અથવા એને આ રીતે પણ કહી શકો, x ઇન્ટુ d/dx ઇઝ ઇક્વલ ટુ d/dz, એટલે કે y તમે કાઢી નાખો તો પણ ચાલે. ઓલ્સો સિમિલરલી d2y/dx 2 ને લખાય d/dx dy/dx, પણ dy/dx ની વેલ્યુ ખબર છે 1/x dy/dz, જ્યાં ફાઇન્ડ કરી. હવે અહીંયા મલ્ટિપ્લિકેશન રૂલ લાગશે, કેમ કે બંનેમાં x વાળી ટર્મ છે, કેમ કે z બરાબર શું છે? log x. તો બંનેમાં x વાળી ટર્મ છે, મલ્ટિપ્લિકેશન રૂલ લાગે તો 1/x નું થાય -1/x² dy/dz એમનેમ પ્લસ 1/x એમનેમ, dy/dz નું થાય d/dx dy/dz. હવે અહીંયા dx છે એને હું અહીંયા લખ્યું અને dz મલ્ટીપ્લાય કર્યું અને ડિવાઈડ કર્યું, કેમ કે અંદર કેવી ટર્મ છે? dz વાળી. હવે આના અહીંયા z ની સાપેક્ષે અને અહીંયા dy/dz, તો સેકન્ડ ટાઈમ થઈ જાય એટલે કે d2y/dz2. અને આનું શું થાય? dz બરાબર z બરાબર log x છે તો dz/dx શું થાય? dz/dx, એટલે કે આનું x સાપેક્ષે શું થાય? લોગનું 1/x, તો અહીંયા આવશે 1/x. સો આગળ આવશે 1/x², એટલે કે આ ટર્મ પહેલાં લખી -1/x² dy/dz. સો x²
બંનેમાં એક્સ સ્ક્વેર છે, કોમન કાઢી સામે મલ્ટીપ્લાય કરીએ એટલે શું આવશે ડાબી બાજુ એક્સ સ્ક્વેર ડી ટુ વાય બાય ડી એક્સ ટુ ઇઝ ઇક્વલ ટુ ડી ટુ વાય બાય ડી ઝેડ ટુ માઇનસ ડી વાય બાય ડી ઝેડ. તો આ સેકન્ડ ટાઈમ કર્યું એટલે આ મળ્યું. અથવા એને વાય રિમૂવ કરીને આ રીતે પણ લખી શકીએ ડી બાય ડી ઝેડ ડી ઝેડ માઇનસ 1, કેમ કે આ ડી બાય ડી ઝેડ આમાંથી કોમન કાઢી શકીએ ઇન્ટુ વાય. એક્સ ક્યુબ લખી અને ત્રીજું ડેરિવેટિવ હોય તો શું બને ડી બાય ડી ઝેડ માઇનસ 1 ડી બાય ડી ઝેડ માઇનસ 2 ઇન્ટુ વાય. એ રીતે nth ડેરિવેટિવ હોય એટલે કે એક્સ રેસ ટુ n nth ડેરિવેટિવ ઓફ વાય તો ડી બાય ડી ઝેડ માઇનસ 1 ડી બાય ડી ઝેડ માઇનસ 2 અપ ટુ ડી બાય ડી ઝેડ nth ડેરિવેટિવ છે તો ક્યાં આવશે ડી બાય ડી ઝેડ માઇનસ n પ્લસ 1 ઇન્ટુ વાય. હવે જો સિમ્બોલ કાઢી નાખી અને એક્સ ડી બાય ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ શું બનશે ડી બાય ડી ઝેડ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડી બાય ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ થીટા. એટલે થીટા સિમ્બોલ હવે કેના માટે યુઝ થયો ડી બાય ડી ઝેડ અને એ કેના ઇક્વલ છે એક્સ ડી બાય ડી એક્સ. એટલે કે થીટા વાય બરાબર શું થાય ડીવાય બાય ડી ઝેડ અને એક્સ ડીવાય બાય ડી એક્સ. હવે સમજાઈ ગયું થીટા વાય બરાબર ડીવાય બાય ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ એક્સ ડીવાય બાય ડી એક્સ, કેમ કે એક્સ ડીવાય બાય ડી એક્સની વેલ્યુ આપણે મળી હતી ડીવાય બાય ડી ઝેડ જે હમણાં જ ફાઇન્ડ કરી. થઈ ગયું અહીંયા એક્સ ડીવાય બાય ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ થીટા વાય અને એક્સ સ્ક્વેર ડી ટુ વાય બાય ડી એક્સ ટુ એટલે થીટા ઇન્ટુ થીટા માઇનસ 1, કેમ કે ડી બાય ડી ઝેડ બરાબર શું મૂક્યું આપણે થીટા. હવેથી થીટા પુટ કરશું ડી બાય ડી ઝેડની જગ્યાએ, એટલે કે જ્યાં થીટા દેખાય શું સમજવાનું ડી બાય ડી ઝેડ. થીટા વાય શું થાય ડી વાય બાય ડી ઝેડ. સો એક્સ સ્ક્વેર ડી ટુ વાય બાય ડી એક્સ ટુ એટલે થીટા ઇન્ટુ થીટા માઇનસ 1 ઇન્ટુ વાય. તો એક્સ ક્યુબ શું થાય એક્સ ક્યુબ અને થર્ડ ડેરિવેટિવ થીટા ઇન્ટુ થીટા માઇનસ 1 થીટા માઇનસ 2 ઇન્ટુ વાય. એ રીતે એન્ડ ટાઈમ હોય તો આવે. Now let us put off the value of equation 1 the following procession. શું આવશે થીટા ઇન્ટુ થીટા માઇનસ 1 એટલે આ ટર્મ આવશે પહેલાં પ્લસ એના આગળની ટર્મ આવે પ્લસ અપ ટુ પ્લસ ક્યાં સુધી આવે પી એન સુધી ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ. સો લેટ અસ ડિનોટ ધ અબવ ઇક્વેશન ઇન આ ડોટ વડે દર્શાવ્યું ઇન એફ ઓફ થીટા then we expression become f of theta into y is equal to x. એટલે કે આને શું કહી દીધું એફ ઓફ થીટા, બધી ટર્મ થીટા વાળી છે તો એફ ઓફ થીટા ને આને કહી શકી તો એફ ઓફ થીટા ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ. તો વિચ ઇઝ લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન વિથ કોન્સ્ટન્ટ કોએફિશિયન્ટ ઇટ કેન બી સોલ્વ ધ મેથડ ધ પ્રીવિયસ ચેપ્ટર. એટલે આગળના ચેપ્ટરમાં પણ જોઈ આની મેથડ આ લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન થશે, જેને સોલ્વ કરવાની મેથડ આપણે આગળના ચેપ્ટરમાં પણ જોઈ. એ કઈ રીતે 1 એફ ઓફ થીટા ઇન્ટુ વાય. આ વાત હતી પીઆઈ માટે પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ માટે. એફ ઓફ થીટા શું છે લિનિયર છે, આ લિનિયર છે લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન. એને સોલ્વ કરવાની મેથડ આપણે આગળના ચેપ્ટરમાં પણ જોઈ હતી. કઈ હતી એક્સ બરાબર ઈ રેસ ટુ આલ્ફા એક્સ હોય તો થીટાની જગ્યાએ શું પુટ કરવાનું આલ્ફા એ એક્સ રાખો, એ એક્સ હોય થીટાની જગ્યાએ એ પુટ કરવાનું એ બધી મેથડ જે આગળના ચેપ્ટરમાં સમરી તરીકે કોષ્ટકમાં જોયું હતું પીઆઈ ફાઇન્ડ કરવા માટે એ રિપીટ જોઈ લેજો લેક્ચર. સો થેન્ક્સ ફોર વોચિંગ. આગળના લેક્ચરમાં જોયું હતું સિમ્બોલિક ફંક્શન.